વિનોદભાઈના લગ્ન હોય ગોપાલભાઈ આ 3 તાલીનો રાઉન્ડ એક મોજ કરવા માટે ગાવાનો છે તમને જે હુજે તમે ગાજો મને જે હુજે હું કહીશ પણ ભાઈના લગ્ન છે કીટીમાં લાઈવ છે આનો અલગથી ટુકડો મૂક દે હા रंग रे कसुमल में तो के सुडानो लीधो रंग रे कसुमल में तो के सुडानो लीधो लीनो ते रंग वननी वनरायु ये दीधो रमेश भाई राजवाड़ी अरे ओ पीड़ो तेरा गयुगती पूनम नो लीधो तारले टाको नवरत तून धीरे मारी नखना परवाड़ा जेवी चुनरी અને વિનોદભાઈના લગ્ન હોય બહુ વખતથી માંગા મોકલતા હતા માંગા લેતા હતા આજે બધાનો હરખ અલગ છે ભાઈ કેમ કે આખા નેહડાનો લાડક વાયો છે અમારો વિનોદ મેવાડા કૌશિકભાઈ અહીંયા ધાંગધ્રામાં કોઈના ઘરે પ્રસંગ હોય ને તો વિનોદનો પગ પહેલો હોય ભાઈ એટલે આખો નેહડો આજે એનામાં રાજી છે ભાઈ એને બીજાનું જોઈને હંમેશા એ રાજી થયો છે અને બીજાના દુઃખમાં દુઃખી ને બીજાના સુખમાં સુખી એટલે અહીંયા ભાઈ દોડી દોડીને આવે છે અને કીધું ના માંગાની વાત હતી એટલા માટે અંતરના યુવરે ગોઠવાઈ ગયા ભાઈ રાજમાતા કહેતા હોય તો માલો માગા રે મોકલીએ બાબો બાબો આ ધર્મેન્દ્રભાઈ આ જોબારી આ ભાઈ બંધી હીર નો રે આવકારો અને ભાઈને આમંત્રણ ને માન આપીને અમારું ચોબારી હા ક્યાંય કચ્છથી મહેમાનો આવ્યા છે ભાઈ અમારા રમેશભાઈ ધર્મેન્દ્રભાઈ હા બધા જ આહિર સમાજના અમારા ઈશ્વરભાઈ ઘણા મહેમાનો અહીંયા બધા છે અને આયર સમાજ અહીંયા ખાસ હાજર છે એટલા માટે ગાવું છું ત્યારે આહિર નો રે આવકારો એમાં મળે નહીં જાકારો એવો મારા ચોબારી નો આવકારો આયર બાપ આ જોબારી આ કિશનભાઈ ના ભાઈ આ મનોજભાઈ આહિર નો રે આવકારો એ કોઈને મળે નહીં રે જાકારો એવો અડીખમ આહિર નો રે આવકારો અમનોજભાઈ મારો વીરો પરણવા જાતો હોય અમારા ગોપાલભાઈ ની ફરમાઈશ હોય ત્યારે વિનોદભાઈ ના કાળી રે મેસોની નજરો લાગે રે લોકોની નજરો
વિનોદભાઈ ના કાળી રે મેસોની લાગે રે લોકોની નજરું લાગશે આંગા એમના મમ્મી રે આવે ને નજરું વાળે રે મારા વીરાની નજરું નહીં લાગે મેવાળા કાળી રે મેસોની ચોકડી પાડો રે બધા લોકોની નજરું લાગશે વારી જાઓ બાપુ બાપુ વગાડો દેશી હાલો પટેલ હાલો ધાંગધ્રા બાપ અને અમારા કૌશિકભાઈ ની ખાસ ફરમાઈશ છે અમારા ચોબારી થી ઘણા મહેમાન છે કચ્છના ઘણા મહેમાન છે એટલે કચ્છનું એક ગીત ખાસ ગાવું છે ત્યારે એવા ચાર ચાર લીંબુ લાડાના હાથમાં ઈશ્વરભાઈ એવા ચાર ચાર લીંબુ લાડાના હાથમાં આ કાકી ઈ રોટલો તમારો પાંચમું લીંબુ ગુજરાત રે પીરલો રે બન્યો છે હાચા હીરો હાટીના મારધારી આ ચોબારી આ કચડો એ અમારો વિનોદ બન્યો છે હાચા હીરો વિનોદભાઈ ગાડી લઈને જાય રેખા બાપી પાછળ પાછળ જાય વિનોદભાઈ ગાડી લઈને જાય રાજમાતા પાછળ પાછળ જાય એ ભાભી ઘડીએ વળીએ પૂછે આકાર પહેરે કેવાય તે રતન પર માના જોઈ તારા ગામ માના જોઈ સુનગર માના જોઈ રતન પર માના જોઈ વિનોદની સ્કોર્પિયો કેવાય કાળો નાગ આ તમારી સ્કોર્પિયો વિનોદભાઈ ગાડી લઈને જાય રાજમાતા પાછળ પાછળ જાય એ ભાભી તમારા એ જબરા નસીબ ઉગડ્યા મારા રે વીરની આરે પરણ્યા રે અહીંયા મારા કાકી છે અહીંયા મારા બેન છે ધજલબેન અને એ લગ્ન ગીત ગાતા હોય વિનોદના ત્યારે કેવા હોય એમના બા પણ અહીંયા હાજર હશે કદાચ અને એમના લગ્ન ગીત કેવા હોય એ દૂધલા તે સપના મુજને આવી જય પરોઢિયાની ગાગરાળ જય ફોડિયા એ દૂધલા તે સપના ગાંડી આવી એ સપના આવ્યા છે યાર પંપા સપના આવી ગયા યાર પંપા આર વારી જઉં પરોઢિયા વાળી ગાતરાળ ને આ મારી પરોઢિયાની ગાડી બાપ એ ગાતરાળ હોય તો દહકો આવે બાકી કોઈ ના બોલાવે મારી ગાતરાળ હારે હોય તો એ વિનોદ તાર્યા કામ તાશે મંજિલ તમારી
મંજિલ તમારી ભૂતમાની ગાત્રાળ માતા હેલી ગાત્રા અરે ઘણા દામ જોયા પરોઢિયા જેવું નહીં પરોઢિયાની ગાંડી ગતરાળ ઠાઠમાં બેઠી વઈ એ મેવાડા ઘણા દામ જોયા પણ ગાત્રાળ જેવું નહીં ગાંડી ગાત્રાળ દોડી આવે વાર કરે નહીં દેવ હોય તો દહકો આવે બાકી બેટા ના બોલાવે દેવ હોય તો દહકો આવે બાકી બેટા ના બોલાવે મંજિલ તમારી ખોડિયાર શક્તિ મારે લાવે એ તુજને પરણીને લઈ જાઉં મેવાડાના આંગણે તુજને પરણીને લઈ જાઉં ડાંગધરા શેરમાં ઓ સાઈબા હવે મૈયરિયામાં મનડું નથી લાગતું હરખાણો એ મન સાઈબાની મેડી હો મન સાહેબાની મેડીએ હો લીલા તોરણિયા બતાવો મારે મોડવે લીલા તોરણિયા બતાવો મારે મોડવે ઓ સાઈબા તમારું જળહળ તો જો બન્યું જાની રાખજો રેખા ભાભી જળહળ તો જો બન્યું માર ઘેર પતંગિયાનો રંગ છે વિનોદભાઈ ધોતિયું રંગવું હોય તો એ માર ઘેર પતંગિયાનો રંગ છે વિનોદભાઈ ધોતિયું રંગવું હોય તો અલ્યા ધોતિયું ના હોય તો તારી બાયડી ના હમશે ધોતિયું ના હોય તો રાજમાતા ના એ હમશે ધોતિયું ના હોય તો તારી રેખા ના હમશે ધોતિયું ના હોય તો રાજમાતા ના વિનોદભાઈ રેખા ના હમકાય રેખા ભાભી વિનોદ ના હમકાય વિનોદ રેખા ના હમખાય રેખા સંજય ના મારા હમ ભાભી સ્માર્ટ વોચ પહેરી છે ઘડીએ વળીએ ટાઈમ જોયા કરે છે એકચ્યુઅલી માં રેખા ભાભી ફેશન વાળા લાગે છે